हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી. જસ્ટ અ મોમેન્ટ. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું. हरे कृष्ण। हरे कृष्णा। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुर उन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो। अनंत कोटि वैष्णववृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनी नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनी नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त।
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्णा कृष्ण कृष्णा कृष्ण हरे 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 राम हरे राम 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 हरे राम राम हरे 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 कृष्ण। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम भगवते नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। प्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पूतेति तन्मयता तरवोऽभिनेदु सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतीर्थतां तमोऽन्धम्। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतीतीर्षताम् तमोऽन्धम्। संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणयाः पुराणगुह्यम् व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं जयमुदीरयेत्। भवतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां कृष्णः पुण्यश्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः विधीयतः स्तो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। भद्राणि अभद्राणि विधुनोति विधुनोति सुहृत्सताम्। सुहृत्सताम्। नष्टप्रायेष्व भद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेष्व भद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्ति भवति नैष्ठिकी। भगवते उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને શ્રીમદ ભાગવતમના નિત્ય સેવનથી ભક્ત ભાગવતમની નિત્ય સેવાથી પ્રાપ્ત થાય છે અને
આ ભક્તિ પ્રાપ્ત થવાથી બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન આપણા હૃદયમાંથી સ્વાભાવિક રીતે લગભગ પ્રાય એટલે સમૂળ નાશ પામે છે. આપણને લાગે કે આપણે સમજી શકીએ છીએ, પણ આપણી સમજની પરેની આ અવસ્થા છે કે બધું જ અજ્ઞાન, બધું જ અશુભ, બધું જ અકલ્યાણ નાશ થઈ જવું એટલે શું અવસ્થા હોય. આપણી કલ્પનાતીત છે. આપણા માટે બહુ જ અદ્ભુત અસરકારક દવા છે. આની ઔષધ છે. જરૂર છે માત્ર એને યોગ્ય માત્રામાં, યોગ્ય સમયે અને નિરંતર લેતા રહેવાનું. એન્ડ ધેન ઇટ વિલ વર્ક. આપણે દવા લઈએ છીએ, મોંમાંથી શરીરમાં જાય છે, અથવા ઇન્જેક્શન લઈએ છીએ, પછી આપણને ખબર છે કે અંદર જઈને પેલું કેમિકલ શું કામ કરે છે. વી ડોન્ટ નો. શું સંયોજન કરે છે, શું વિયોજન કરે છે, કેવી રીતે ટેમ્પરેચર ઓછું થાય છે, કેવી રીતે દર્દ જાય છે. વી ડુ નોટ નો, બટ ઇટ હેપન્સ. એવી જ રીતે શ્રીમદ ભાગવતમ, એવી જ રીતે ભક્ત ભાગવતમની કૃપા, એનો અનાયાસે મળી જતો પ્રેમ, દયા આપણા જીવનમાં કેવું કાર્ય કરે છે. પારસમણી જેવું કામ કરે છે. ચિંતામણી જેવું, ઇનફેક્ટ બિયોન્ડ પારસમણી. શું ભેદ છે ચિંતામણી ને પારસમણીમાં? પારસમણી લોખંડને સોનું બનાવે, ચિંતામણી તમે જે કલ્પો એ બધું હરી બોલ. જે ચિંતન કરો એ બધું જ શક્ય કરે. ઇટ ઇઝ લાઈક ધેટ. શ્રીમદ ભાગવતમના છાયા નીચે બેઠા હોઈએ, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ, પરંપરાના આશીર્વાદ મળતા હોય, સાથે સાથે આપણો સિન્સિયર એફર્ટ પણ જો ચાલુ હોય, તો ફળ મળવું એવી વાત છે કે બી વાયુ છે, પાણીના સિંચી રહ્યા છીએ, વાડ બાંધી રહ્યા છીએ, અને સ્વાભાવિક છે કે ઝાડ ઉગવાનું છે, સ્વાભાવિક છે કે ફળ પ્રાપ્ત થવાનું છે. ઇટ ઇઝ લાઈક ધેટ. રવિવારનો દિવસ છે. રવિવારે ઘણા બધા કામો હોય, ઘણું બધું મનમાં વિચાર્યું હોય, તો સૌથી મોટી વાત છે રવિવારે વધારે જપ કેવી રીતે થઈ શકે, કેવું વિચારવું જોઈએ. રવિવારે કેવી રીતે વધારે સમય શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતામાં ઇન્વેસ્ટ થઈ શકે તે વિચારવું જોઈએ, જેથી કરીને જીવનને સફળ બનાવવા માટે આપણને પ્રોત્સાહન, માર્ગદર્શન, આશીર્વાદ પ્રાપ્ત થાય. યસ કુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અનિતાબેન ગોહિલ માતાજી, હીર પટેલ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, હિરલ પાઠક માતાજી, નિર્મલા બારોટ માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, બિન્ની પાસવાલા માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, જયેશ દોડિયા પ્રભુજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, કોમલ નિમાવત માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, વિનીતા પટેલ માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, ગુરુનાથ પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણાદાસ પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, શોભના વોરા માતાજી, સુલોચના શુક્લા માતાજી, ભૂમિકા માતાજી, કનિષ્કા માતાજી, કમલ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, નુપુર કરુણાકર માતાજી, મોના અંધારિયા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, મુકેશ પ્રભુજી, કૌશિકા માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, કલ્પના પટેલ માતાજી, અમિતા રાવલ માતાજી, ગીતા સથવારા માતાજી, હેમા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, નૈનેશ પ્રભુજી, બીએમ વાઘેલા માતાજી અને સ્વાતિ માતાજી. ટોટલ 45 છે પ્રભુજી. 45. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. તમારી સેવા માટે અને બધા જ જપા વોરિયર્સનું અભિવાદન છે. રવિવારના દિવસે પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જપ કરવાનું બીડું ઝડપી લેવા માટે ખૂબ ખૂબ અભિનંદન છે. ઇટ્સ નોટ નોર્મલ. નોટ ઓલ કેન ડુ ઇટ. ઓનલી ધોઝ હુ આર પ્રિવિલેજ્ડ, ઓનલી ધોઝ હુ આર બ્લેસ્ડ કેન ડુ ધેટ. ચાલો 10મો શ્લોક એકવાર બોલીએ, પછી કંઈક આગળ કરીએ. 10માના શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ બાકી છે, રાઈટ પ્રભુ? હા પ્રભુજી. થેન્ક યુ.
પશ્યોત્પાતાન નર વ્યાઘ્ર નર વ્યાઘ્રઃ દિવ્યાન ભૌમાન સદેહિકાન સદેહિકાન દારુણાન સંસતો દૂરા સંસતો દૂરાદ ભયમ નો બુદ્ધિમોહનમ ભયમ મોહનમ. જેને ગઈકાલે ન ગવડાવ્યો હોય ને તે આ શ્લોક ગવડાવે. ખાસ હો, નો રિપીટ પ્લીઝ. પ્રભુજી માંથી કોઈએ ના ગવડાવ્યો હોય. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3. ઓકે, માતાજી માંથી કોઈએ ના ગવડાવ્યો હોય એવું છે? 1, 2, 3. ઓકે, then we'll straight away go to શબ્દાર્થ. પશ્ય, જરા જુઓ. ઉત્પાતાન, ઉત્પાતો. નર વ્યાઘ્ર, હે નર વ્યાઘ્ર. દિવ્યાન, આકાશમાં. દિવ્યાન, આકાશમાં થતી અથવા ગ્રહ બળથી થતી. ભૌમાન, ધરતી ઉપર થતી. સદૈહિકાન, દેહ મનની. દારુણાન, અતિ ભયંકર. સંસતઃ, નિર્દેશ કરતું. અદુરાત, નજીકના ભવિષ્યમાં. ભયમ, ભય. નહ, આપણા. બુદ્ધિ, બુદ્ધિ. મોહનમ, મોહમાં નાખનારા. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. હે નર વ્યાઘ્ર, જરા જુઓ. આકાશી ઉત્પાતો, ધરતી ઉપર થતા અપશુકનો અને શરીરના વ્યાધિઓ બધા જ ખૂબ ભયંકર છે. આપણી મતિને મૂઢ કરી દેનારી આ બધી બાબતો ભય સમીપ આવ્યો છે તેવો નિર્દેશ કરે છે. કોણ બોલે છે અને કોને કહે છે? યુધિષ્ઠિર મહારાજ ભીમસેન બોલે છે અને ભીમસેન ને કહે છે. માતાજી આજે અનુવાદ લેવાનો હતો, ભાવાર્થ લેવાનો હતો. યસ, બિનિતા માતાજી આવતીકાલે લઈ લેજો. હરી બોલ. અથવા નેક્સ્ટ શ્લોક. યસ, બોલો બીના માતાજી. હા હા પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ. સંસ્કૃતિનો ભૌતિક વિકાસ એટલે આકાશી ઉત્પાતો, ધરતીકંપો અને શરીર કે મનના વ્યાધિઓને લીધે થતા ત્રિગુણાત્મક દુઃખોના પ્રત્યાઘાતોનો વિકાસ. ગ્રહોના આકાશી પ્રભાવને લીધે અતિશય ગરમી, ઠંડી, વર્ષા કે અનાવૃષ્ટિ જેવી અનેક આફતો આવે છે અને તેમને લીધે દુષ્કાળ, બીમારી અને રોગચાળો ફાટી નીકળે છે. તેનું સમગ્ર પરિણામ શરીર અને મનનો પરિતાપ છે. આ ત્રિગુણાત્મક દુઃખોનો પ્રતિકાર કરવામાં માનવકૃત ભૌતિક વિજ્ઞાન કંઈ કરી શકતું નથી. આ બધું તો પરમેશ્વરની આજ્ઞા મુજબ માયાએ કરેલી શિક્ષા છે. તેથી ભક્તિમય સેવા વડે ભગવાન સાથેનો આપણો નિરંતર સંપર્ક આપણને આપણા માનવીય ધર્મના પાલનમાંથી ચલિત થયા સિવાય રાહત આપી શકે છે. તેમ છતાં જેઓ ભગવાનના અસ્તિત્વમાં માનતા નથી તેવા અસુરો આ ત્રિગુણાત્મક દુઃખોનો પ્રતિકાર કરવામાં તેમની આગવી યોજનાઓ બનાવે છે અને તેથી
દર વખતે તેઓ નિષ્ફળ જાય છે. ભગવદ્ ગીતા 7.14 સ્પષ્ટપણે કહે છે કે ભૌતિક શક્તિના પ્રત્યાઘાત ઉપર ત્રિગુણના બંધનકારક પ્રભાવને લીધે કદી વિજય મળવાનો નથી. માત્ર ભગવાનના ચરણ કમળોની ભક્તિમાં સમર્પિત થઈને જ તેમને પાર કરી શકાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામદાયા નગર ગ્રામ તારિણે. श्रीला प्रभुपाद की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. ત્રણ પ્રકારના ઉત્પાતનું અહીંયા વર્ણન છે. એક છે દિવ્ય ઉત્પાત, જે ધરતીની પરે રહેલા જે ગ્રહો છે એની અસરથી થાય છે. હજી સાયન્સ તો આ શોધી નથી શકી. હાઉ ડઝ ઇટ હેપન? ગુરુનો, શનિનો, એ બધાનો પ્રભાવ પૃથ્વીના વાતાવરણ પર શું છે, that has not been identified. But we have a science, we have astrology. Astrologers છે દર વર્ષે ભવિષ્ય ભાકે ને કે વરસાદ કેટલો થવાનો છે અને શું મહામારી આવવાની છે અને શું તકલીફ, ભૂકંપ થવાના છે કે નહીં, ઓલ ધીસ થિંગ્સ, રાઈટ? તો દિવ્ય પ્રભાવ, દિવ્ય ઉત્પાત. બીજો છે ભૌમ ઉત્પાત. ભૌમ ઉત્પાત એટલે કે ધરતીના પોતાના દ્વારા થતા ઉત્પાત. એમાં એક આવી ગયો ધરતીકંપ, સુનામી, રાઈટ? સો મેની અધર થિંગ્સ. ત્રીજા છે શારીરિક ઉત્પાત. શારીરિક ઉત્પાત એટલે કે આપણા શરીર અને મનમાં જે અનુભવી શકાય તે બધું જ બહાર સ્થિર હોય, બરાબર હોય, પણ અંદર ઘમાસાણ ચાલી રહ્યું હોય. બધાને અનુભવ હશે, હે ને? બહાર જુએ તો બધું એવરીથિંગ ઇઝ ઓલ રાઈટ, કોઈ તકલીફ નથી અંદરથી. સો લાઈક ધેટ. તો આ બધું જે છે ઇન્ડિકેશન આપી રહ્યું છે. પ્રભુપાદ લખે છે ત્રિગુણાત્મક દુઃખોના પ્રત્યાઘાતોનો વિકાસ. કયા ત્રિગુણાત્મક દુઃખો છે? આદિભૌતિક, આધ્યાત્મિક. બોલ. ઘણી વાર સાંભળવા ગમે, હે ને? કેમ ગમે? એટલે તમને દુઃખ સાંભળવા કેમ ગમે છે? રિયાલિટી છે ને ભાઈ, થોડી ભૂલી જવાય, હે ને? જેમ જેમ જેટલી વાર ભક્તોના મુખેથી સાંભળીએ તેટલી વાર આંખો ખુલે, મોટી થઈ જાય. હા, this is not a hotel, this is an hospital. We are going to be treated here. We are sent here to be treated. ત્રિગુણાત્મક દુઃખો, આદિ ભૌતિક, આદિ દૈવિક, આધ્યાત્મિક, પ્રકૃતિ દ્વારા થતા દુઃખો, બીજી વ્યક્તિ કે બીજા જીવો દ્વારા થતા દુઃખો. વરસાદ કયો હતો કે હવે ડેન્ગ્યુના મચ્છર, કોલેરાના ફેલાવો અથવા તો વોટેવર બીજા જીવો દ્વારા ફેલાતો, ઇન્ક્લુડિંગ વાયરસ અને બેક્ટેરિયા. અને આધ્યાત્મિક, પોતાના અંદરથી જ થતા પ્રોબ્લેમ્સ. સો અનેક આફતો આવે છે. પ્રભુપાદ કહે છે દુષ્કાળ, બીમારી, રોગચાળો ફાટી નીકળે છે અને પરિણામે શરીર અને મનનો પરિતાપ છે. ત્રિગુણાત્મક દુઃખોનો પ્રતિકાર કરવામાં માનવકૃત ભૌતિક વિજ્ઞાન કાંઈ કરી શકતું નથી. કોઈ કહે કે અમે તો વેક્સિન તો બનાવી લઈએ છીએ, અમે તાવ ઓછો થાય એના માટેની દવા તો બનાવી લઈએ છીએ, પણ તાવ આવે જ નહીં, રોગ થાય જ નહીં એવી કોઈ દવા છે? ઘડપણ આવે જ નહીં, મૃત્યુ થાય જ નહીં એવી કોઈ દવા છે? સાયન્ટિસ્ટો બહુ મહેનત ન કહેવાય, પણ એમ કહેવાય ને કે મિસગાઈડ કરી રહ્યા છે લોકોને. પ્રભુપાદ એવું કહે છે ઘણું બધું ધન એમાં ઇન્વેસ્ટ થઈ રહ્યું છે કે કેવી રીતે બીમારી ના થાય, કેવી રીતે વૃદ્ધાવસ્થા જ ના આવે, કેવી રીતે મૃત્યુ જ ના આવે, કેવી રીતે સમય લંબાવી શકાય જીવવાનો. પ્રભુપાદ કહે છે ધીઝ ઓલ
આઈ વોસ, ભ્રમણા છે. આ બધું તો પરમેશ્વરની આજ્ઞા મુજબ માયાએ કરેલી શિક્ષા છે, પનિશમેન્ટ. નાનપણમાં બધાને યાદ હશે. ના, હું તો બહુ સારો સ્ટુડન્ટ હતો, કોઈ એવું કહી શકે, પણ કુકડો ના બન્યા હોય સ્કૂલમાં એવા તો બહુ ઓછા હોય, રાઈટ? ક્યારેક તો ટીચરે જે છે અંગૂઠા તો પકડાવ્યા છે, વન્સ અપોન અ ટાઈમ. સો એવી રીતે સિમિલરલી ઇટ્સ અ પનિશમેન્ટ. મનુષ્ય શરીર આમ જોવા જાવ તો એક શિક્ષા છે, રાઈટ? પ્રભુપાદ કહે છે કે બેડ બાર્ગેનનો બેસ્ટ બેનિફિટ ઉઠાવો એટલે શું? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, રાઈટ? સો દેટ ઇઝ વોટ ઇટ ઇઝ. પણ પ્રભુપાદ કહે છે ભક્તિમય સેવા વડે ભગવાન સાથેનો આપણો નિરંતર સંપર્ક આપણને આપણા માનવી ધર્મના પાલનમાંથી ચલિત થયા સિવાય રાહત આપી શકે છે. કેવી રીતે રાહત આપી દે? કે રોગ થયો તો રોગ જતો રહે? મે નોટ બી. રોગ જાય એવું ના હોઈ શકે, પરંતુ તમે તમારી જાતને તમારા શરીરથી, તમારા મનથી અલગ સમજી શકો છો. ટુ એન એક્સટેન્ટ, જેટલા એક્સટેન્ટ સુધી આપણે ધ્યાનથી, એકાગ્રતાથી જપ કરતા હોઈએ, જેટલા એક્સટેન્ટથી આપણે શરણાગતિ પૂર્વક એકાગ્રતાથી શ્રવણમ કરતા હોઈએ, તેટલા એક્સટેન્ટથી આપણે આપણા મન અને શરીરથી અલગ થઈ શકીએ છીએ. વર્તમાન પરિસ્થિતિ શરીરની, મનની, વાતાવરણની ગમે તેવી હોય છતાં પણ વ્યક્તિ તેનાથી, જેને કહેવાય કે અનભિજ્ઞ થઈ શકે છે. જીવનમાં મળતી સફળતાઓ, નિષ્ફળતાઓથી પોતાની જાતને, જેને કહેવાય ને કે પદ્મપત્ર મિવામ પસા, ભગવાન કહે છે કે કમલના પાંદડી ઉપર પાણી પડ્યું હોય ને કેવી રીતે કમલનું પાન જે છે એકદમ અસ્પૃશ્ય રહે ને, એવી રીતે તો એ થઈ શકે છે જો આપણે ભક્તિમય સેવા હૃદયપૂર્વક કરતા હોઈએ તો. રાહત કેવી રાહત? ગમે તેટલી તકલીફ હોય. હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ આપણા એક્ઝામ્પલ વારે લઈએ છીએ. કેટલી બધી શરીરમાં કોમ્પ્લિકેશન્સ છે, બટ સ્ટીલ સો જોયફુલ, હે ને? અને ઓલવેઝ ચેન્ટિંગ his rounds, more than his rounds. He is chanting average 21 rounds. એવરેજ, આખા વર્ષનું સર્વૈયું ગયા વર્ષનું મોકલાવ્યું હતું. એવરેજ 21 માળા કરી છે. એ 365 ગુણ્યા 21 યુ કેન કાઉન્ટ. આ ઉંમરે પણ પરિવ્રાજકાચાર્ય હજી પણ આ સ્થિતિમાં પણ રેગ્યુલર ચૈતન્ય લીલા અમૃતનું વાંચન અને પ્રીચિંગ, રેગ્યુલર કાઉન્સેલિંગ, રેગ્યુલર જીબીસી અને બીજી બધી જેને કહેવાય કે વ્યવસ્થાપન સેવાઓ ચાલુ. વેરી મચ હમણાં જ જોતો હતો એ એમના ક્લાસ પછી જે હોય મળવા આવ્યા હોય એમને મળે છે. તો ત્યાં આગળ માયાપુરમાં, એટલે થોડાક ટાઈમ પહેલાની વાત છે, મે બી ફ્યુ વીક્સ બિફોર, તો માયાપુરમાં બહારના ડિવોટીસ, ફોરેનર ડિવોટી હોય છે. તો કે ક્યારના છો માયાપુરમાં? તો કે 6-8 મહિના થઈ ગયા. કે ઓકે, શું જાણો છો? કે બાય પ્રોફેશન તો આર્કિટેક્ટ છે. કે આપણે અહીંયા આગળ માયાપુર ડેવલપમેન્ટ ઓથોરિટીમાં વી હેવ અ પ્લેસ ફોર આર્કિટેક્ચર. યુ ગીવ સેવા. ડુ યુ હેવ એની અધર સેવા? કે નો સેવા? યુ પ્લીઝ જોઈન ધીસ સેવા. કેટલું બધું ઓન ધ પ્રોમ્પ્ટ, ક્યાં શું વ્યવસ્થામાં કઈ સેવાની જરૂર છે, ઇમિડિયેટલી ઓન ધ સ્પોટ. સો ઇટ ઇઝ લાઈક ધેટ. કે વ્યક્તિ જ્યારે ભક્તિમય સેવા હૃદયપૂર્વક કરતા હોય છે ત્યારે તે પોતાના શરીરને અતિક્રમી જાય છે. બીજું એક એમનું સ્ટેટમેન્ટ હતું કે શા માટે એમને શરીરમાં કોમ્પ્લિકેશન્સ આવે, રાઈટ? એનું કારણ એક હોઈ શકે કે એમને જે શિષ્યો લીધા હોય એ શિષ્યો દ્વારા જે કંઈ પણ એક્શન્સ, રોંગ એક્શન્સ થતા હોય એની અસર ગુરુને લેવી પડે, રાઈટ? મેની અ ટાઈમ્સ if they are not following 4 regulative principles or not chanting as per commitment, then guru has to take that. તો કોઈ એમને પૂછે છે કે તમે કેમ, then why do you take all these things? તો કે જેને જેટલી કૃપા વધારે હોય તેને તેટલો લોડ લેવો જોઈએ ને, રાઈટ? if spiritual master can see his body separately from himself, then he can take other section. નવા શિષ્ય લે ત્યારે નવા શિષ્યને કેટલા બધા કર્મો હોય અને કેટલા
જન્મના પોટલા હોય તો એ સ્વીકારવા તૈયાર થઈ જાય મીન્સ વોટ? ધેટ મીન્સ કે એના કર્મોને એમને વહન કરવા પડશે, રાઈટ? હી હેઝ ટુ બેર ઇટ. તો એમને ખબર છે ઇન માય બોડી આઈ કેન ટેક ઇટ. જો મારા શિષ્યને કરવાનું આવશે તો એ નહીં કરી શકે, એ ફંટાઈ જશે, રાઈટ? સો હી ટેક્સ. જ્યારે દીક્ષા આપતા હોય ત્યારે હી ટેક્સ ઓલ ધ કર્માસ. બટ વાય હી ટેક્સ? બીકોઝ એ ભક્તિમય સેવા એકદમ જેને કહેવાય હૃદયપૂર્વક કરે છે, નિરંતર સંપર્ક રહે છે ભગવાનની સાથે એમનો. સો હી ઇઝ એબલ ટુ ટોલરેટ. વી આર નોટ એબલ ટુ ટોલરેટ. આપણને થોડુંક ટેમ્પરેચર હોય થઈ જાય, અથવા તો આપણા કોઈ લવડ વન્સને ડિયર વન્સને કાંઈ થાય તો પણ આપણે એકદમ અપસેટ થઈ જઈએ. કંઈક ધન જતું રહે તો અપસેટ થઈ જઈએ. કંઈક વાતાવરણમાં કંઈ થાય તો વી આર સો સેન્સિટિવ. વાય? બીકોઝ વી આર હેવિંગ અ બોડી કોન્શિયસનેસ. બોડી કોન્શિયસનેસ મીન્સ દેહાત્મ બુદ્ધિ, ગુજરાતીમાં જેને કહેવાય કે આ દેહ જ હું છું એવી બુદ્ધિ. જેમ જેમ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આપણે હૃદયપૂર્વક ધ્યાનથી સાંભળતા મેઇન તો સાંભળતા કરવાનો પ્રયત્ન કરીએ. પ્રયત્ન કરવો કેમ કહું છું? કે વારે ઘડીએ મન જે છે એ ભૂતકાળના વિચારોમાં, ભવિષ્યમાં જતું રહે, રાઈટ? તો ભવિષ્યની ચિંતા હોય ને ભૂતકાળના દુઃખ હોય, મનને બેની વચ્ચે પેલા લોલક કેમ હોય એનું ઓસિલેટ થતું રહેતું. તો એ જાય એટલે પાછું એને ખેંચી લે, પાછું યાદ આવે કે આઈ એમ ડુઈંગ જપા, એન્ડ યુ બ્રિંગ ઇટ બેક, રાઈટ? So if you do like that, then we are able to visualize કે I am not this body. હું આ શરીર નથી. એટલે યુધિષ્ઠિર મહારાજ જે છે એ ભગવાનની જેને કહેવાય કે નિત્ય અવિરત ભક્તિમય સેવામાં પ્રવૃત્ત છે. એટલા માટે એ આ બધા સેન્સેશન્સ રિયલાઇઝ કરી શકે છે કે ભાઈ દિવ્ય ઉત્પાત થઈ રહ્યા છે, ભૌમ ઉત્પાત થઈ રહ્યા છે, શારીરિક માનસિક ઉત્પાત થઈ રહ્યા છે. ધેટ મીન્સ ડેફિનેટલી કંઈક બહુ જ ભયંકર થવા જઈ રહ્યું છે. સામાન્ય લોકોને ખબર પડે નહીં. દાખલા તરીકે ભૂકંપ આવવાનો હોય તો ઘણા બધા કહે કે ઉંદરો અથવા તો જમીનમાં રહેવાવાળા સરીસૃપ વર્ગના જે પ્રાણીઓ છે એમને બહુ પહેલાથી સેન્સ આવી જાય. લોકો ઘણા ટાઈમથી ત્યાંથી નીકળી જાય. અથવા તો એવું કે ને વરસાદ આવવાનું હોય બહુ વધારે તો જે કયું પક્ષી છે એ ઉપર બહુ જ ઉપર ટીટોળી, આઈ થિંક એ બહુ જ હાઈટ પર ઈંડા મૂકે, રાઈટ? ચાતક. અચ્છા પ્રભુજી, કીડી બી છે ને, કીડી બી એના ઈંડા ટ્રાન્સફર કરે. અચ્છા. સો એવી રીતે જેની જેટલી જે સેન્સ, તો આપણે આપણી એ બધી સેન્સ જે છે આપણને ભગવાને આપેલી છે. 78% સુધી આપણે જઈ શકીએ છીએ. 78%. How we can go? Right? If we do sincerely follow the commands of spiritual master, then we'll definitely do. અને કેવા સરસ પ્રભુપાદે કેટલું સરસ એસ્ટાબ્લિશ કર્યું છે. પ્રભુપાદનું ગઈકાલે હું સ્ટેટમેન્ટ વાંચતો હતો. પ્રભુપાદ કહે છે કે હું ખૂબ ભાગ્યશાળી છું કે મને એવા પિતા મળ્યા છે કે જે એવું ચાહતા હતા, એ કન્ટિન્યુઅસ એવી પ્રાર્થના કરતા હતા. જુઓ માતા પિતાએ શું પ્રાર્થના કરવી. મારા પિતા જે છે એક વૈષ્ણવ હતા, ભગવત ભક્ત હતા, અને સતત એવી પ્રાર્થના કરતા હતા કે મારા બાળકોને શ્રીમતી રાધારાણીના જે એટર્નલ એસોસિએટ હોય, શાશ્વત પાર્ષદો, એની સેવામાં જોડાવાનું તક પ્રાપ્ત થાય. તો પ્રભુપાદ કહે છે કે જ્યારે સક્રિય હતા ગૃહસ્થ જીવનમાં ત્યારે જે કંઈ થોડું થોડું થતું હતું એ બધું કરતા હતા. અને પછી કે મારા પિતાની પ્રાર્થનાના કારણે મને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો આદેશ પ્રાપ્ત થયો અને હું અત્યારે જે કંઈ પણ કરી શકું છું એ પ્રાર્થનાઓના કારણે છે. અને ધેન હી એસ્ટાબ્લિશ સરસ ગુરુ પૂજા, આપણે તુલસી આરતી અને તુલસી પૂજા, આપણા મંગલ આરતી અને સવારનો પ્રોગ્રામ, ભગવદ્ ગીતા, ભાગવતમ, so many things he has given. We can completely transform our life, completely. His grace. નામાનિષ્ઠા પ્રભુને તેના માટે ખૂબ અભિનંદન છે કે આપણને બધાને આ ત્રિવિધ પ્રકારના જે તાપ છે એનાથી અનભિજ્ઞ કરવા માટે he is trying all his way. બધો જ પ્રયત્ન કરી રહ્યા છે અને આપણે કરી શકીએ છીએ. ત્રિગુણાત્મક દુઃખોનો ચોક્કસ પ્રતિકાર થઈ શકે છે. ઈઝોલીને ભક્તિચારુ સ્વામી મહારાજ જ્યારે કોરોના એકદમ પીક ઉપર હતો, એકચ્યુઅલી એ અહીંયા આવ્યા ને અને પછી કોરોના ફેલાવાનું ચાલુ થયું. અહીંયા એટલે એમનું સ્ટેશન વોઝ ઇન યુકે, આઈ થિંક યુએસ ઓર યુકે, અને ત્યાંથી અહીંયા આગળ ઇન્ડિયા આવેલા અને ત્યારે કોરોના જબરજસ્ત ચાલુ થયો અને હી વોઝ ઇન ઉજ્જૈન સેન્ટર એકચ્યુઅલી એમને સ્થાપ્યું હતું. હી વોઝ
personal assistant of Srila Prabhupada, right? And he was the head of GBC and so many sevas he was doing. And generally, ISKCON like Indian Swamis preach outside Swamis may come to India. તો એમનો ત્યાં આગળ હતું અને એટલો જબરજસ્ત કોરોના હતો કે જેને કહેવાય કે લાખોની સંખ્યામાં લોકો મરી રહ્યા હતા. અને ત્યારે એમને ડિસિઝન લીધું કે ભાઈ હું અહીંયા આગળ 3 મહિના માટે આવ્યો હતો પણ આઈ નીડ ટુ ગો બેક. તો એ ત્યાં પાછા જવાનું બધું બુકિંગ ને બધું ચાલુ કરાવે છે. તો બધા એમના શિષ્યો, ઉજ્જૈન ઇઝ અ વેરી બિગ સેન્ટર, યુ મે બી નોઈંગ, બધા એમના શિષ્યો ના પાડે છે નહીં જવાનું, ત્યાં ના જવાય ને. તો એમનું લેક્ચર છે, રેકોર્ડેડ છે, તમે વાંચો. આઈ નો આઈ એમ ગોઈંગ, અને ત્યાં આગળ અંત છે, બટ આઈ હેવ ટુ ગો. કારણ કે મારા શિષ્યો, કારણ કે પ્રભુપાદની સેના જે છે એ આવા કોરોનામાં પણ લડી રહી છે, બુક ડિસ્ટ્રીબ્યુશન કરી રહી છે, પ્રસાદમ ડિસ્ટ્રીબ્યુટ કરી રહી છે. અને એઝ અ લીડર આઈ કેન નોટ સીટ બિહાઇન્ડ. અને પ્રભુપાદ ઘણી વાર શાબ્દિક ચાપકા એમને એમાં મારે છે ને. અત્યારના યુદ્ધો કેવા લડાય છે, જનરલો જે છે એ બધા ઓફિસમાં બેઠેલા હોય અને સેના આગળ લડતી હોય. મહાભારતના યુદ્ધ કેવા હતા એ વખતના યુદ્ધ, કે જનરલ પોતે આગળ આવીને લડતા હોય, રાઈટ. તો એ ભક્તિચારુ સ્વામી મહારાજ આઈ કેન નોટ સીટ, એમને ખબર છે હી ઇઝ ગોઈંગ ટુ ડાય, એ બોલે છે એમના લેક્ચરમાં, રાઈટ, બટ આઈ વિલ ગો. ત્યાં જાય છે, સેવાઓ કરે છે. કોરોનામાં પણ ઓલ ધીસ થિંગ્સ, પ્રસાદ ડિસ્ટ્રીબ્યુશન, બુક ડિસ્ટ્રીબ્યુશન, ઓલ ધીસ થિંગ, he gets affected and he leaves his body very happily. 2 દિવસ પહેલાનો પણ એના પહેલાનો તમે વિડીયો જુઓ, એકદમ યસ આઈ ચેન્ટેડ માય રાઉન્ડ, ઇટ વોઝ ડિફિકલ્ટ બટ આઈ કમ્પ્લીટેડ માય રાઉન્ડ્સ લાઈક ધેટ. સો કહેવાનો મતલબ શું છે કે ભક્તિમય સેવામાં જે જોડાયેલા હોય છે તે લોકો ભગવાન સાથે નિરંતર સંપર્ક કરી શકે છે. અને ભગવાન સાથે નિરંતર સંપર્ક હોય તો આ ત્રિગુણાત્મક દુઃખો જે છે એનાથી પરે જઈ શકે છે. એવું નથી કે હું જઈ શક્યો છું, કે ઘણા બધા લોકો જો ગયા હોય ને જોયા, પણ ઘણા બધા જોઈ પણ શક્યા છીએ અત્યારના જ વાતાવરણમાં, રાઈટ. સો મેની એક્ઝામ્પલ્સ. અર્લિયર આપણે વાત થઈ છે, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ પણ he fell down, he was sick, but still he was taking class and he got recovered, right. એટલે ત્રિગુણાત્મક દુઃખો આપણા જીવનમાં આવશે જ, અને આવે જ. આપણા જે કર્મ હોય તે પ્રમાણે આવે. એવું બને કે સૂરીનો ઘાસ સોયથી ટળી જાય. કૃષ્ણ જે છે આપણને લાગે આટલું બધું દુઃખ આવ્યું, પણ એકચ્યુઅલી આવવાનું ઘણું મોટું હોય. પરંતુ જો આપણે કૃષ્ણ કોન્શિયસ રહેવાનો પ્રયત્ન કરતા હોઈએ સતત, તો આપણે એને એકદમ, જેને કહેવાય ને કે આપણી જાતને સીલ કરી શકીએ છીએ, સીલ્ડ મળી જાય છે આપણને. પરંતુ જે લોકો નથી કરતા, પ્રભુપાદ એમના માટે કહે છે, ભગવાનમાં અસ્તિત્વમાં જે લોકો નથી માનતા તેવા અસુરો એમની યોજનાઓ બનાવે છે અને દર વખતે નિષ્ફળ જાય છે. ગમે તેટલો ઇન્ટેલિજન્ટ હોય, ગમે તેટલો રીચ હોય માણસ, ગમે તેટલો ગુણવાન હોય, ગુણવાન પણ હોઈ શકે છે, ગમે તેટલું દાન તપ કરતો હોય, છતાં પણ એને અસુર કહી શકાય છે. ઇફ હી ડઝન્ટ બિલીવ ઇન લોર્ડ, ભગવાનમાં જો ના માને, પછી ગમે તેટલો ગુણવાન હોય. હવે તપ તો હિરણ્યકશિપુ જેવું કોઈએ નથી કર્યું, પણ છેવટે અસુર જ ને. રાવણ જેવું તપ કોઈએ નથી કર્યું, પણ ભગવાનમાં ના માને તો અસુર છે. પ્રભુપાદનો ક્રાઇટેરિયા બહુ જ ક્લિયર છે, રાઈટ. ઇફ હી ઇઝ નોટ બિલીવિંગ ઇન કૃષ્ણ, હી ઇઝ અ રાસ્કલ. અને એ લોકો શું કરે, નવી યોજનાઓ બનાવે. હવે અત્યારે કે ગરીબી દૂર કરો, કે લોકોને વધારે ને વધારે ધન પહોંચી રહે, આ બધી પ્રયત્ન કરતા હોય તો શું કહે છે પ્રભુપાદ? કહે છે ભૌતિક શક્તિના પ્રત્યાઘાત ઉપર ત્રિગુણના બંધનકારક પ્રભાવને લીધે કદી વિજય મળવાનો નથી. નેવર એવર. તમે રોગચાળો રોકી શકવાના નથી, તમે દુષ્કાળ રોકી શકવાના નથી, તમે બીમારી રોકી શકવાના નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. અને ટાઈમ એને ગઈને આવતું જ રહેશે. જેવી રીતે સમુદ્રમાં મોજાઓ આવતા રહે છે, તેવી રીતે આ બધું આવતું જ રહે છે, રાઈટ. જીવનમાં પણ ઉચળ ઉતર, તડકો છાંયડો, સારું ખોટું ચાલતું જ રહે છે. ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ બી સ્ટોપ. પ્રભુપાદ કહે છે માત્ર ઓનલી ઇફ ભગવાનના ચરણ કમળોની ભક્તિમાં સમર્પિત થશો તો જ તેને પાર કરી શકાશે. દૈવીએ શા ગુણમયી મમ માયા મામેવ યે પ્રપદ્યન્તે તરંતિતે. દૈવી એશા ગુણમયી. મારી માયા કેવી છે? દૈવી છે, ગુણમયી. ગુણમયી એટલે ત્રિશુળ છે એની પાસે.
કયું ત્રિશૂળ છે? ત્રણ ત્રણ ગુણો. હા, સત્વર ઓકે. અને 3 ગુણો કયો તો, સત્વ, રજસ ને તમસ. એનું ત્રિશૂળ છે એની પાસે. મમ માયા દુરત્યયા. ઇટ ઇઝ દુરત્યયા. નોટ પોસિબલ. કોઈ એમ કે હું મારા બલથી માયાને જીતી શકું? નો, નોટ એટ ઓલ. વિશ્વામિત્ર, સૌબ્રી મુનિ, so many examples are there. પરંતુ મામેવ એ પ્રપદ્યંતે, જે મારા શરણે આવે છે, he will be માયામેતામ તરંતી તે. બહુ જ સરસ. તો now we'll go to 11th verse, 11મો શ્લોક. ભાગવતમનો ક્લાસ હોય ને આપણે શ્લોક પઠન ના થાય એવું તો બને જ નહીં. થોડા ડિફિકલ્ટ વર્ડ લાગે છે આમાં. લેટ અસ સી. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય શ્લોક નંબર 11. પૂર્વક્ષી બાહવો મહ્યમ પૂર્વક્ષી સ્ફુરંત્યંગ પુનઃ પુનઃ પુરત પથુશ્ચાપી હૃદયે આરાદાસ્યન્તિ વિપ્રિયમ ઉર્વક્ષી બાહવો મહ્યમ પુરંત્યંગ પુનઃ પુનઃ વેપથુશ્ચાપી હૃદયે આરાદાસ્યન્તિ વિપ્રિયમ ઉર્વક્ષી બાહવો મહ્યમ પુરંત્યંગ પુનઃ પુનઃ વેપથુશ્ચાપી હૃદયે આરાદાસ્યન્તિ વિપ્રિયમ તો અઘરા શબ્દો કયા છે? ઉર્વક્ષી બાહવો મહ્યમ, પછી સ્ફુરંત્યંગમ, ન અડધો છે, ત અડધો છે, સ્ફુરંત્યંગમ ગ પુનઃ પુનઃ વેપથુશ્ચાપી આરાદાસ્યન્તિ. 4 ડિફિકલ્ટ વર્ડ્સ છે. પ્લીઝ ટેક કેર. યસ પ્રભુજી. ઉર્વક્ષી બાહવો મહ્યમ પુરત્યંગ પુનઃ પુનઃ વેપથુશ્ચાપી હૃદયે આરાદાસ્યન્તિ વિપ્રિયમ ઉર્વક્ષી બાહવો મહ્યમ ઉર્વક્ષી બાહવો મહ્યમ
स्फुरन्त्यङ्गा पुनः पुनः स्फुरन्तङ्गा पुनः पुनः विपथुश्चापि हृदये विपथुश्चापि हृदये आराधास्यन्ति विप्रियम् आराधास्यन्ति प्रियम् उर्वक्षी वायवो मह्यम् स्फुरन्तङ्गा पुनः पुनः विपथुश्चापि हृदये आराधास्यन्ति विप्रियम् पूर्वक्षी बाहवो मह्यम् पूर्वक्षी वायवो मह्यम् पुरन्त्यङ्ग पुनः पुनः स्फुरन्तङ्गा पुनः पुनः विपथुश्चापि हृदये आराधास्यन्ति विप्रियम् आराधास्यन्ति विप्रियम् पूर्वक्षी बाहवो मह्यम् पूर्वक्षी वायवो मह्यम् पूरत्यङ्गा पुनः पुनः स्फुरन्तङ्गा पुनः पुनः विपथुश्चापि हृदये विपथुश्चापि हृदये आराधास्यन्ति विप्रियम् आराधास्यन्ति विप्रियम् पूर्वक्षी बाहवो मह्यम् पूर्वक्षी मह्यम् पुरन्तङ्गा पुनः पुनः पुरन्तङ्गा पुनः पुनः विपुत्तिश्चापि हृदये हृदये आराधास्यन्ति विप्रयम् आराधास्यन्ति प्रियम् पूर्वाक्षी बाहवो मह्यम् पूर्वक्षी वायवो मह्यम् पूरन्त्यज्ञ पुनः पुनः पुरञ्जङ्गा पुनः पुनः विपथुश्चापि हृदये विपथुश्चापि हृदये आराधास्यन्ति विप्रियम् आराधास्यन्ति प्रियम् पूर्वक्षी बाहवो मह्यम्
पूर्वक्षीबाय वो मह्यम् पूरत्न्यङ्गा पुनः पुनः पूरतञ्जा पुनः पुनः वेपथुश्चापि हृदये वेपथुश्चापिहृदये आरादाशन्ति विप्रियम् पूर्वक्षी बाहवो मह्यम् पूर्वक्षीबाय वो मह्यम् पूरत्यङ्गा पुनः पुनः पूरत्यङ्गा पुनः पुनः पथुश्रापि हृदये वेपथुश्चापि हृदये आरादाशन्ति विप्रियम् आरादाशन्ति विप्रियम् पूर्वक्षीबाहवो मह्यम् स्फुरन्त्याज्ञ पुनः पुनः वेपथुश्चापि हृदये आरादाशन्ति विप्रियम् पूर्वक्षी बाहवो मह्यम् पुरन्त्यङ्ग पुनः पुनः पूरतञ्जा पुनः पुनः वेपथुश्चापि हृदये वेपथुश्चापि हृदये आरादास्यन्ति प्रियमा पूर्वक्षी बाहवो मह्यम् पुरन्त्यङ्गा पुनः पुनः पुरन्तञ्जा पुनः वेपथुस्वापि हृदये आरादाशन्ति विप्रियम् आरादाशन्ति विप्रियम् पूर्वसो भावो मह्यम् पूर्वक्षीबावो मह्यम् पुरन्त्यङ्ग पुनः पुनः वेपथुस्रापि हृदये वेपथुश्चापि हृदये आराधस्यन्ति विप्रियम् आराधस्यन्ति विप्रियम् पूर्वक्षी बाहवो मह्यम् पूर्वक्षीबाय वो मह्यम्
પૂરત્યંગ પુનઃ પુનઃ પુરતંજા પુનઃ પુનઃ વેપતુશ્ચાપી હૃદયે વિપતુ સાપી હૃદયે આરાધા પ્રિયમ પૂર્વ Sorry. Last one. चलो. Yes, बोलाइए. પૂર્વક્ષી બાહવો મય્યમ પૂર્વક્ષી બાયવો મહ્યમ પુરત્યંગા પુનઃ પુનઃ પુરતંગા પુનઃ પુનઃ વેપતુશ્ચાપી હૃદયે વિપતો સ્વાપી હૃદયે આરાધાસ્યન્તિ વિપ્રિયમ આરાધાસંતિ વિપ્રિયમ. 5, 6. Okay. બહુ સરસ એક ઘટના છે. ચૈતન્ય ચરિતામૃત અંત્યલીલામાં આવે છે શરૂઆતમાં જ. ચૈતન્ય મહાપ્રભુ જે છે એ વૃંદાવન ગયા હોય છે અને વૃંદાવનથી એ પાછા આવે છે પુરી, કારણ કે પુરી એમને સેન્ટર બનાવ્યું હોય છે. એમના મધરે એમને કીધું હોય છે તું નજીક રહે તો સારું, તો અમને તારી ખબર મળતી હોય. તો માના આદેશને માન આપીને વૃંદાવન સ્ટેશન નથી બનાવતા, પુરી બનાવે છે. એટલે એમના આસિસ્ટન્ટ, પર્સનલ આસિસ્ટન્ટ સ્વરૂપ દામોદર ગોસ્વામી એ મેસેજ મોકલાવે છે. ક્યાં મેસેજ મોકલાવે છે? નવદ્વીપ માયાપુરમાં, કે ચૈતન્ય મહાપ્રભુ પાછા આવી ગયા છે વૃંદાવનથી. આખું માયાપુર જે છે એકદમ ગેલમાં આવી જાય છે કે મહાપ્રભુ આવી ગયા છે. કારણ કે આપણે 2 દિવસ પહેલા વાત થઈ હતી કે એ લોકો દર વર્ષે માયાપુરથી પુરી ચૈતન્ય મહાપ્રભુના દર્શન કરવા જતા હતા. કેટલો સમય લાગતો હતો જતી વખતે? 1 મહિનો જતા વખતે અને 1 મહિનો જતા, ટોટલ 6 મહિના ટોટલ. ટોટલ 6 વર્ષના 6 મહિના, 6 months in a year they used to spend for યાત્રા. That is so much important. Actually આ ઘટના બી it is importance for યાત્રા. તો ચૈતન્ય મહાપ્રભુ આવી જાય છે, બધા તૈયારીઓ કરે છે, હાલો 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 કે આપણે જઈએ ચૈતન્ય મહાપ્રભુના દર્શન કરવા. તો આખું ગ્રુપ તૈયાર થઈ જાય છે. શિવાનંદ સેન કરીને ભગવાનના એક ભક્ત હોય છે, એ બધાની ખાવા પીવાની બધી વ્યવસ્થા કરે યાત્રા દરમિયાન. હોય ને, જેવી રીતે આપણા બધા નથી એડમિન્સ ને બધા સ્વયંસેવક કંઈક ને કંઈક સેવા ઉપાડી લે, તો શિવાનંદ સેન એ સેવા ઉપાડી લે છે. તો એ લોકો નીકળે છે ત્યાં આગળથી આખું ગ્રુપ, અને યાત્રાનો અને ભગવાનના ભક્તોનો એને કહેવાય ને કે એક પ્રભાવ કહો કે ગમે તે, સાથે કૂતરો પણ નીકળે છે ત્યાં આગળથી. આ લોકો તો ભક્તો જાય એટલે કીર્તન કરે, કૃષ્ણ કથા કરે, સુનવતામ સો કથા કૃષ્ણ બધું કરે. કૂતરો પણ સાંભળે, એટલે એને કઈ ખબર તો કઈ પડતી ના હોય. દાખલા તરીકે આપણને કોઈ ફ્રેન્ચમાં કે જર્મનમાં કે અથવા તો ઇંગ્લિશ ના આવડતું ઇંગ્લિશમાં કે તો શું આપણને ખબર પડે? ના પડે. પણ કૂતરો એટલો વોટ એવર એની ચેતના એટલી ટ્રાન્સફોર્મ થાય છે કે જોડે જોડે ચાલવા મળે છે. તો શિવાનંદ સેન જે બધાની વ્યવસ્થા કરતા હોય છે એ બધા ભક્તો માટે ખાવાનું બનાવે, સાથે સાથે કૂતરા માટે પણ ભાત કાઢે, બરાબર? કૂતરો બી ખાય, બરાબર? રોજે એની કેર રાખે, એટલે રોજે 2 ટાઈમ એને ખાવાનું મળે છે કે નહીં, હી ટેક્સ કેર. અને કૂતરો લિટરલી સાથે સાથે ચાલે. આપણને એમ થાય કે આવું કેવી રીતે શક્ય છે? પાળતો કૂતરો તો છે નહીં, આપણે ભારતમાં એ ટ્રેડિશન નથી. ફોરેનમાં તો કૂતરાને ઘરમાં બેસાડે, અને હજી હવે અહીંયા આગળ પણ આવી ગયું, કૂતરાને સન્માન મળતું ચાલુ થઈ ગયું છે. પરંતુ ત્યારે તો બધા બહુ જ ક્લિયર હતા. અને ચાલતા ચાલતા જાય છે, વચ્ચે નદી આવે છે, ઓડિશા આવે ને વચ્ચે, ઓડિશામાં નદી આવે છે કટકની બાજુમાં. તો નદી પાર કરવા માટે નાવડામાં જવાનું. તો નાવિક ના પાડે છે, કૂતરો મારી નાવડીમાં ના જોઈએ કે, એને કોઈ નાવિક લઈ જવા જ તૈયાર નહીં કે કૂતરો ના લઈ જઈએ અમે, અમારી નાવડી અશુદ્ધ થઈ જાય, પેલી શું કહેવાય કે ગંદી થઈ જાય, વોટ એવર. તો શિવાનંદ સેન બધાને ટ્રાય કરે છે, માનતા નથી. પછી એક નાવિક જે છે એને ભાવતાલ કરે છે, 10 ગણો ભાવ આપે છે, 10 times, અને કે સાથે કોઈ નહીં પાછા,
એકલો કૂતરો લાવવાના 10 times 10 દુકા કેવું કે કહે તો એ આપે છે અને કૂતરાને પાર કરાવે છે. ભાઈ આવ્યો આટલે સુધી છે નવદીપ થી ચાલતો ચાલતો તેને થોડો અડધે મૂકી દેવાય અને થોડાક આગળ જાય છે તો ત્યાં આગળ પેલું ટોલ નાકું આવે ને એવી રીતે પહેલા પણ ટોલ નાકા જ હતા. વ્હીકલ નહીં, ચાલતા માણસોને પણ કર આપવો પડે. તો એ કર આપવામાં ઘણું બધું પ્રોસિજર થાય છે, કેટલા માણસો છે અને કેટલો લેવાનો ને તો એ બધામાં સવારથી લગભગ મધ્યાહન પછીનો ટાઈમ થઈ જાય છે. તો શિવાનંદ સેન આવીને એટલે બધું પતાવીને આવે છે ત્યારે યાદ આવે છે, અરે મેં મારા નોકરને કીધું તો નહીં કે આ કૂતરાને ખાવાનું નાખવાનું છે. તો નોકરને પૂછ્યું નાખ્યું કે ના નથી નાખ્યું. અરે કૂતરો ક્યાં છે? કૂતરો શોધે છે, ક્યાંય મળતો નથી. 10 માણસોને દોડાવે છે અલગ અલગ જગ્યાએ કે ગમે તેમ કરીને કૂતરો શોધી કાઢો, પણ કૂતરો મળતો નથી. ખૂબ દુઃખ થાય છે એમને કે મેં ખરેખર આ જીવ છે ને વૈષ્ણવ જીવ હતો, કે ભગવાનનો ભક્ત હતો, મેં એનું ધ્યાન ના રાખ્યું ને કે જતો રહ્યો. એમને અત્યંત દુઃખ થાય છે. એ દિવસે ખાતા પણ નથી અને કે મારાથી અપરાધ થઈ ગયો. ને પછી બધા ફરી ચાલીને પછી પહોંચે છે પુરી અને ચૈતન્ય મહાપ્રભુ બધા માટે વ્યવસ્થા કરે, જે આવે મળવા દરેક માટે રહેવાની ને જમવાની ને બધી વ્યવસ્થા હોય. ચૈતન્ય મહાપ્રભુ મળે છે, બધા ખૂબ ખુશ થઈ જાય છે, આનંદથી કીર્તન કરે છે જબરજસ્ત. અને પછી બીજે દિવસે સવારે બધા પાછા ચૈતન્ય મહાપ્રભુને મળવા જાય છે. ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથજીના દર્શન કરીને હંમેશા આવે અને પ્રસાદ લેતા આવતા બધા માટે. તો હરિદાસ ઠાકુરની જગ્યાએ બધા મળતા હોય છે, ત્યાં બધા મળે છે એટલે બધા જોવા જાય છે, ચૈતન્ય મહાપ્રભુને મળવા માટે જાય છે. તો ત્યાં જોવે છે આશ્ચર્ય, એ કૂતરો ત્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુની બાજુમાં હોય છે. ચૈતન્ય મહાપ્રભુ પેલું લીલા નાળિયેરની જે અંદર શું કહેવાય વ્હાઈટ કલરની ક્રીમ મલાઈ જે છે એ કાઢીને એને ખવડાવે છે. ખવડાવતા હરિ બોલ કૃષ્ણ બોલ, કૃષ્ણ બોલ, રામ બોલ, રામ બોલ. અને કૂતરો ખાતા ખાતા કૃષ્ણ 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 એમ બોલે છે. બધા આશ્ચર્યમય. અને શિવાનંદ સેન તો આંખમાંથી આંસુડા અને દોડતા આવીને કૂતરાને દંડવત પ્રણામ કરે છે કે હે વૈષ્ણવ જન, હે ભક્તો, મારા ઉપર મારી ભૂલ થઈ ગઈ કે હું આ કર્મમાં ગયો ને મારે તમને એરેન્જમેન્ટ કરવાની રહી ગઈ, મારી ખૂબ ખૂબ ભૂલ. અને કેટલા તમારા સદભાગ્ય, સાક્ષાત શ્રી કૃષ્ણ તમને ખવડાવે છે. અને કૂતરો બોલે છે કૃષ્ણ, આમ બોલતો જાય ને એ મલાઈ ખાતો જાય. બીજા દિવસે સવારે કૂતરો દેખાતો નથી અને અદ્ભુત જેને કહેવાય ને કે રહસ્યોદ્ઘાટન થાય છે કે એને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. એનો સૂક્ષ્મ, એનો જે ભૌતિક દેહ, જે શરીર, અને એને દિવ્ય દેહની પ્રાપ્તિ થાય છે. અને ઘણા બધા ભક્તોને રિયલાઇઝેશન દેખાય છે કે એને વૈકુંઠની પ્રાપ્તિ થઈ. સો કેન યુ ઇમેજિન ભક્તોના સંગની, ભગવત ધામ જવાની, ભગવાનના જે કહે છે કે અનુયાયી હોય અથવા જે પ્રેક્ટિસ કરતા હોય, આપણને ખબર પણ ના પડે તો પણ સ્ટીલ ઇટ હેલ્પ્સ અસ. અને જસ્ટ બાય જોઈનિંગ અ યાત્રા, વોટ અ ગ્રેટ ટ્રાન્સફોર્મેશન. જે ઘણા તપસ્વીઓને મુશ્કેલ છે, એક શ્વાનને, પ્રાણી, એનિમલ એ લભ્ય થઈ જાય છે. વી શુડ ઓલ ટ્રાય અને વી શુડ ઓલ ટ્રાય ટુ જોઈન યાત્રા. આઈ એમ વેરી હેપી કે તમારા મને ઘણા બધા લોકો ઓલરેડી એના માટે પ્લાન કરી રહ્યા છે. યસ્ટરડે આઈ કેમ ટુ નો પરેશ શાહ પ્રભુ ઓલ્સો બુક. સુરતમાં આપણા કોઓર્ડિનેટર છે પરેશ શાહ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ સેવા. 100%. તો જેને પણ જવું હોય એને પ્લીઝ ગાઈડ, હી હેઝ બુક. અને સેમ વે સૌરાષ્ટ્રમાંથી પાર્થ પ્રભુ છે, મુંબઈમાંથી કલ્પના પટેલ માતાજી છે. I am also mostly going from Baroda. So please do plan. અને ચોક્કસ આપણે માત્ર એ સમય જે છે અને એ જગ્યા જે છે અને વ્યક્તિઓ જે છે એનું મહત્વ આપણે સમજીએ તો આપણે આપણા જીવન ટ્રાન્સફોર્મ કરી શકીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવીન કી જય. જય શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે હરે, હરે હરે રામ હરે હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ પ્રભુ, હરે દંડવત કૃષ્ણ પ્રણામ. પ્રભુજી. દંડવત પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. યસ અમરીશ પટેલ પ્રભુજી. નથી કોઈ પ્રભુજી સુદામા સેવા. હરિ બોલ.
તો with that we'll end it today. ભગવદ ગીતાના પણ ક્લાસ ચાલે છે. રિક્વેસ્ટ ઓલ ટુ જોઈન. થેન્ક યુ વેરી મચ. નિર્મલા માતાજી, મુકેશ પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. ભૂપેન્દ્ર ભગત પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, પ્રભુજી, ભાવના દંડવત માતા, પ્રણામ. કૃષ્ણા માતાજી, દંડવત પ્રણામ. બાપુશ્રી અમરસિંહજી, અમરીશ પ્રભુજી અને બાકી બધા જ જેમનો દિવસ ઓફ છે. હા, જેમને દીક્ષા લેવાની હોય, જેમને એસ્પાયર હોય, સેલ્ટર્ડ હોય કે ઇનિશિએશન માટે પ્રયાસ કર્યો હોય, તે લોકોએ ખાસ યાત્રા જોઈન કરવી જોઈએ. લાસ્ટ ટાઈમ યાત્રા થઈ હતી ત્યારે ગુરુ મહારાજે પર્સનલી આવીને દીક્ષા આપી દીધો. ધેર ઇઝ અ ચાન્સ, ધેર મે બી એન ઓપોર્ચ્યુનિટી, રાઈટ? ઇવન એસ્પાયરિંગનું પણ, એસ્પાયરેશન અને સેલ્ટરનું સેલ્ટરિંગ ગુરુ મહારાજ સ્વીકારે છે પર્સનલી, ફેસ ટુ ફેસ, માયાપુર ધામમાં. સો ધેર ઇઝ અ ચાન્સ. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ.